નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું કોન્સેપ્ટ એકેડેમીની ચેનલમાં। તો આજે આપણે જીપીએસસી ના ક્વેશ્ચન્સ, જે સારા એવા ક્વેશ્ચન્સ જીપીએસસી માં પૂછાયેલા છે સ્પેસિફિક મિકેનિકલ ની એક્ઝામ માટેના, તેના આપણે દર વખતે નવા નવા વિડિયો અલગ અલગ સબ્જેક્ટ માટે લઈને આવીએ છીએ। તો આજે તમારી સાથે લઈને આવ્યા છે આપણે આરએસસી રેફ્રિજરેશન એર કન્ડિશનર ના જે પણ સારા એવા ક્વેશ્ચન્સ અત્યાર સુધી જીપીએસસી ની એક્ઝામમાં પૂછાયેલા છે તેમાંથી સારા એવા ક્વેશ્ચન્સ આપણે લઈને એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ। શરૂઆત કરીએ આપણે। તો પહેલો ક્વેશ્ચન છે, when a substance is heated and the temperature rise as the heat added, તમે જેમ હીટ એડ કરતા જાઓ અને ટેમ્પરેચર વધતું જાય, the increase in the heat is called, જે હીટ વધી રહી છે એને કઈ ટાઈપની હીટ કહેવાશે? આ ક્વેશ્ચન આઈએમપી ની એક્ઝામમાં 2019-20 માં ક્લાસ 2 માં પૂછાયેલો હતો। ऑप्शन ए सेंसिबल हीट, ऑप्शन बी लेटेंट हीट, ऑप्शन सी स्पेसिफिक हीट કે ऑप्शन डी नन ऑफ द अबव। કોઈ આન્સર સાચો આવી શકે છે? ફરીથી એકવાર ક્વેશ્ચન વાંચી લઈએ। when the substance is heated, કોઈ બી એક સબસ્ટન્સ હોય તેને આપણે હીટ આપી રહ્યા છીએ, the temperature rises, તમે જેમ હીટ આપશો ને તેની જે ટેમ્પરેચર છે વધી રહ્યું છે, as the heat added, the increase in the heat, હીટ જે વધી રહી છે એને કયા ટાઈપની હીટ કહેવાશે? આપણને ઓપ્શનમાં આપેલો છે સેન્સિબલ હીટ, લેટેન્ટ હીટ, સ્પેસિફિક હીટ અને નોન ઓફ ધ અબવ। આન્સર આવશે સેન્સિબલ હીટ। એક્ચ્યુઅલી હીટ જે છે બે પાર્ટમાં ક્લાસિફાય થાય છે, સેન્સિબલ અને લેટેન્ટ। સેન્સિબલ કોને કહેવાશે? એમાં હીટ એડ કરવાથી ટેમ્પરેચર ચેન્જ થાય છે પરંતુ ફેઝ ચેન્જ થતો નથી। જ્યારે હીટ આપવામાં આવશે અથવા હીટ રિમૂવ કરવામાં આવશે ત્યારે તેમાં ટેમ્પરેચર ચેન્જ થતું હોય છે પરંતુ એનો ફેઝ ચેન્જ થતો નથી। પરંતુ લેટેન્ટ હીટમાં ટેમ્પરેચર ચેન્જ નથી થતું પરંતુ હીટ એડ અથવા રિમૂવ કરવાથી તેનો ફેઝ ચેન્જ થાય। તો આપણને કીધેલ છે કે ટેમ્પરેચર રાઈઝ થશે અને ટેમ્પરેચર ઇન્ક્રીઝ થઈ રહ્યું છે, મતલબ કે ટેમ્પરેચર ઇન્ક્રીઝ થાય અને કઈ ટાઈપની હીટ કહેવાશે? સેન્સિબલ હીટ। ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન ધ વેપર કમ્પ્રેશન સિસ્ટમ, આરએસસી માં વેપર કમ્પ્રેશન સિસ્ટમ ની અંદર the state of the refrigerant after the compression process, કમ્પ્રેશન પ્રોસેસ પત્યા પછી જે રેફ્રિજરન્ટ છે કયા સ્ટેટમાં હશે? હાઈ પ્રેશર હાઈ ટેમ્પરેચર વેપર, હાઈ પ્રેશર લો ટેમ્પરેચર વેપર, હાઈ પ્રેશર હાઈ ટેમ્પરેચર લિક્વિડ કે હાઈ પ્રેશર લો ટેમ્પરેચર લિક્વિડ। તમારું જે કમ્પ્રેશન પ્રોસેસ, તમારી પ્રોસેસ છે, ચાર પ્રોસેસ તમારી આવે છે, કમ્પ્રેશન, કન્ડેન્સર, એક્સપાન્શન અને ઇવોપરેટર। એમાંથી કમ્પ્રેશન પ્રોસેસ થયા બાદ જે રેફ્રિજરન્ટ છે એ રેફ્રિજરન્ટનો સ્ટેટ કેવો હશે, કઈ રીતે હશે? હાઈ પ્રેશર હાઈ ટેમ્પરેચર વેપર, હાઈ પ્રેશર લો ટેમ્પરેચર વેપર, હાઈ પ્રેશર હાઈ ટેમ્પરેચર લિક્વિડ કે હાઈ પ્રેશર લો ટેમ્પરેચર લિક્વિડ। કમ્પ્રેસરમાંથી બહાર નીકળશે મતલબ કે પ્રેશર તો તમારું હાઈ રહેવાનું જ છે। ચાર ઓપ્શનમાં તમને એક વસ્તુ કોમન દેખાય છે કે હાઈ પ્રેશર તો છે જ। તો શું રાઈટ આન્સર આવશે આનો? રાઈટ આન્સર ઇઝ હાઈ પ્રેશર હાઈ ટેમ્પરેચર વેપર। કઈ રીતે? હું ચાર પ્રોસેસ આપણી જે છે આરએસસી ની અંદર જે આપણે આવે છે 1 2 3 4, 1 થી 2 તમારું કમ્પ્રેશન છે, અહીંયા શું છે તમારું? કમ્પ્રેસર, અહીંયા કન્ડેન્સર, એક્સપાન્શન ડિવાઇસ અને ઇવોપરેટર। નેક્સ્ટ, ઇવોપરેટર મતલબ કે જે જગ્યાએથી આપણું રેફ્રિજરન્ટ જે છે એ તમારી જે સ્પેસને ઠંડુ કરવાનું છે એમાં હીટને શું કરશે? એબ્સોર્બ કરશે। હીટ એબ્સોર્બ કરીને પોતે શું થઈ જશે? હાઈ ટેમ્પરેચર બટ એનું પ્રેશર કેવું હશે? લો પ્રેશર વેપર હશે। આપણે એને કમ્પ્રેસરમાં એડ કરીશું। કમ્પ્રેસર પણ આપણી પ્રેશર ઇન્ક્રીઝ થશે, તો અહીંયા તમારું થશે
હાઈ ટેમ્પરેચર તો હતું જ, હાઈ પ્રેશર થશે અને એનું ફોર્મ કયું છે વેપર. સેમ ફોર્મ અહીંયા તમારું કન્ટિન્યુ રહેશે વેપર. તો આપણો રાઈટ આન્સર હશે વેપર. ત્યારબાદ કન્ડેન્સરમાં હશે, કન્ડેન્સરમાં અંદરથી શું થઈ જશે હીટ રિમૂવ થશે એટલે કે લો ટેમ્પરેચર હાઈ પ્રેશર લિક્વિડ. ક્લિયર? આ રીતે તમારા ફેઝ ચેન્જ થતા જશે. નેક્સ્ટ ક્વેશ્ચન, in the SI unit 1 ton of refrigeration is equal to 1 ton of refrigeration equal to કેટલું થશે? IUP 128 મને એડવર્ટાઇઝમેન્ટમાં ક્લાસ 2 ની એક્ઝામમાં પૂછાયેલું હતું. ઓપ્શન આપેલા છે 210 જૂલ પર મિનિટ, 21 કિલો જૂલ પર મિનિટ, 21 જૂલ પર મિનિટ કે 210 કિલો જૂલ પર મિનિટ. રાઈટ આન્સર શું આવી શકે છે? SI યુનિટમાં 1 ટન ઓફ રેફ્રિજરેશન છે એનો રાઈટ એનું આપણે કન્વર્ઝન કરીએ તો શું આન્સર આવશે તમારો SI ની અંદર? 210 જૂલ પર મિનિટ, 21 કિલો જૂલ પર મિનિટ, 21 જૂલ પર મિનિટ કે 210 કિલો જૂલ પર મિનિટ. રાઈટ આન્સર ઇઝ 210 કિલો જૂલ પર મિનિટ. તમારા આની અંદર રાઈટ આન્સર આવે છે 1 ટન ઓફ રેફ્રિજરેશન ઇક્વલ ટુ 210 કિલોજૂલ પર મિનિટ અથવા તો 3.5 કિલોવોટ અથવા તો એને 3.5 કિલોજૂલ પર સેકન્ડ પણ કહેવાશે. ક્લિયર? નેક્સ્ટ, ઇન ધ રેફ્રિજરેશન સાયકલ થ્રોટલ વાલ્વ શું કામ કરશે? એક્સપાન્શન ડિવાઇસ, કમ્પ્રેશન ડિવાઇસ, કન્ડેન્સર ડિવાઇસ કે ઇવોપરેશન ડિવાઇસ. જે ચાર પ્રોસેસ છે કઈ એક્સપાન્શન, કમ્પ્રેશન, કન્ડેન્સર અને તમારું ઇવોપરેટર. એટલે થ્રોટલ વાલ્વ શેનું કામ કરશે? સિમ્પલ ક્વેશ્ચન આઈએમપી ના ક્લાસ 2 ની પેપરમાં પૂછાયેલો છે કે તમારું થ્રોટલ વાલ્વ શું કામ કરે છે? થ્રોટલ વાલ્વ નું મેઇન કામ છે એક્સપાન્શન ડિવાઇસમાં પ્રેશર શું કરશે? reduce કરશે. Clear? Next, the refrigerant commonly used in the vapor absorption system. Vapor absorption system ની અંદર commonly કયો refrigerant use થતો હોય છે? નાઇટ્રોજન, એર, ફ્રીઓન કે પછી એક્વા એમોનિયા. વેપર એબ્સોર્પ્શન સિસ્ટમ ની અંદર, રેફ્રિજરેશન ની સિસ્ટમ ની અંદર કયો રેફ્રિજરન્ટ તમારો કોમનલી યુઝ થતો હોય છે? નાઇટ્રોજન, એર, ફ્રીઓન કે પછી એક્વા એમોનિયા. મોસ્ટ કોમનલી તમારું છે એક્વા એમોનિયા, H2O and NH3. ક્લિયર? નેક્સ્ટ, ઇલેક્ટ્રોલક્સ રેફ્રિજરન્ટ. તમારા મોસ્ટલી જીપીએસસી ના ક્વેશ્ચન્સ માં તમને આ મેઇન વર્ડ દેખાશે. તમે ઘણીવાર આ વર્ડ ને જોશો. ઇલેક્ટ્રોલક્સ ના ક્વેશ્ચન્સ ઘણીવાર પૂછાતા હોય છે. તો એની થિયરી જે છે મેઇન ખાસ કરી તમારા લોકો જે ઘણી અગત્યની છે. એન ઇલેક્ટ્રોલક્સ રેફ્રિજરન્ટ ઇઝ, ઓપ્શન આપેલા છે વેપર કમ્પ્રેશન રેફ્રિજરન્ટ, વેપર એબ્સોર્પ્શન રેફ્રિજરન્ટ વિથ ધ લિક્વિડ પમ્પ, વેપર એબ્સોર્પ્શન રેફ્રિજરન્ટ વિથઆઉટ એની પમ્પ અને નન ઓફ ધ અબોવ. તમારું જે ઇલેક્ટ્રોલક્સ રેફ્રિજરન્ટ છે એ કઈ ટાઈપનો રેફ્રિજરન્ટ તમારી સિસ્ટમમાં યુઝ કરી શકાય? વેપર કમ્પ્રેશનમાં VCR ની અંદર, વેપર એબ્સોર્પ્શન રેફ્રિજરન્ટ વિથ લિક્વિડ પમ્પ, વિથઆઉટ એની પમ્પ કે પછી નન ઓફ ધ અબોવ. ઇલેક્ટ્રોલક્સ જે સિસ્ટમ છે એમાં ત્રણ ફ્લુઇડ આવે છે. વોટર, NH3 અને H2 એટલે કે હાઇડ્રોજન. હાઇડ્રોજનનું મેઇન કામ, હાઇડ્રોજન એક એર વેસલમાં રાખવામાં આવે છે અને તેને ફરીને ફરી તમારા ઇવોપરેટર સિસ્ટમની અંદરથી પસાર કરવામાં આવે છે. તેની મદદથી તેનું જે પ્રેશર છે ઇન્ક્રીઝ કરવાનું કામ કરે છે. મતલબ કે આપણું જે કમ્પ્રેશન સિસ્ટમની અંદર, એબ્સોર્પ્શનની અંદર જે પંપનો યુઝ થતો હોય છે, વેપર એબ્સોર્પ્શન સિસ્ટમ જે છે એ આખા સિસ્ટમમાંથી તમારું કમ્પ્રેશરને રિમૂવ કરે છે. એમાં પણ જો તમે ઇલેક્ટ્રોલિક સિસ્ટમ યુઝ કરશો તો જે પંપનો યુઝ થાય છે, જે તમે હાઈ પ્રેશર પર સપ્લાય કરવાનો છે, તેમાં પણ તેનો બી પંપનો બી અંદરથી રિમૂવ થતું હોય છે. મતલબ કે ઇલેક્ટ્રોલિક્સ ની અંદર વેપર એબ્સોર્પ્શન સિસ્ટમ છે વિથઆઉટ એની પંપ. કોઈ પણ જાતના પંપની જરૂર નથી. ક્લિયર? નેક્સ્ટ, which of the following refrigerant has the lowest freezing point?
કયા રેફ્રિજરન્ટનો ફ્રીઝિંગ પોઈન્ટ સૌથી મિનિમમમાં મિનિમમ છે? આઈએમપી તમારી 19-20 ની એક્ઝામમાં પૂછાયેલો છે, ક્લાસ 2 ની એક્ઝામમાં R11 R12 R22 કે એમોનિયા, કયા તમારા રેફ્રિજરન્ટનો ફ્રીઝિંગ પોઈન્ટ સૌથી મિનિમમ છે? રાઈટ આન્સર ઇઝ R22, જે ઇન્ડસ્ટ્રીયલમાં હાઈએસ્ટ યુઝ થતો હોય છે, જેનો ફ્રીઝિંગ પોઈન્ટ સૌથી ડાઉન છે. ક્લિયર? ફ્રીઝિંગ પોઈન્ટ સૌથી વધારે ડાઉન હશે તો ફાયદો શું થશે? મેઇન ક્વેશ્ચન, ફ્રીઝિંગ પોઈન્ટ ડાઉન હશે અને ફાયદો શું થશે? ફાયદો એ થશે કે તમે એને વધારે લો ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે એને યુઝ કરી શકો છો, કારણ કે જો એનું ટેમ્પરેચર ફ્રીઝિંગ ટેમ્પરેચર જો ઉપર હશે અને આપણે ભૂલમાંથી બી એ ટેમ્પરેચર ક્યાંક એચીવ થઈ ગયું તો એ જગ્યાએ તમારી સિસ્ટમમાં જે રેફ્રિજરન્ટ છે એ ફ્રીઝ થઈ જશે, એટલે કે લિક્વિડમાંથી તમારું સોલિડ ફોર્મમાં કન્વર્ટ થઈ જશે. કન્વર્ટ થવાના લીધે પોતે ત્યાં આગળ સોલિડ ફોર્મમાં આવશે, પાઇપ જે છે પાઇપને ચોક કરી નાખશે, એટલે તમારી પાઇપ કોઈ પણ જાતની આગળ કામમાં આવશે નહીં. એટલા માટે આપણે બને તો એવું રેફ્રિજરન્ટ યુઝ કરવામાં આવતું હોય છે કે આપણે જે રિક્વાયર મેન્ટેન કરવા છે ટેમ્પરેચર પર, એના કરતાં આપણું તમારું ફ્રીઝિંગ પોઈન્ટ જે રેફ્રિજરન્ટનું છે એના કરતાં નીચે હોવું જોઈએ. અને જેટલું ફ્રીઝિંગ પોઈન્ટ નીચે હશે એટલું વધારે તમારા માટે સારું રહેશે. Next, in summer air conditioning, the air is summer air conditioning ની અંદર તમારી એર કેવા ટાઈપની તમારી રિક્વાયર છે? cooled and humidified, cooled and dehumidified, heated and humidified કે heated and dehumidified? humidified મતલબ કે અંદર તમારું વોટર કોન્સન્ટ્રેશન ને જે વોટર વેપર છે એનું પર્સન્ટેજ ઇન્ક્રીઝ કરવું, dehumidified મતલબ કે અંદર વોટર પાર્ટિકલ્સ નું રિમૂવ કરવા. ક્લિયર? કુલ મતલબ કે ઠંડી કરવી, હીટ મતલબ કે ગરમ કરવી. તો આપણે સમરમાં યુઝ કરવા માટે એર કન્ડિશનિંગ ને યુઝ કરવા માટે આપણે એર આપણા માટે કેવી હોવી જોઈએ? રાઈટ આન્સર ઇઝ cooled and dehumidified, મતલબ કે અંદર જે વોટરના પાર્ટિકલ્સ છે બી નીકળવા જરૂરી છે, એઝ ઇટ ઇઝ આપણે એને ઠંડી બી કરવી જરૂરી હોય છે. તો આ વસ્તુ તમારે કયા કામમાં આવે છે? મેઇનલી સમર એર કન્ડિશનિંગ. ક્લિયર? નેક્સ્ટ, on the psychrometric chart sensible cooling is represented by, સાયક્રોમેટ્રિક ચાર્ટ ની અંદર તમારે સેન્સિબલ કુલિંગ બતાવવું હશે તો એને તમારે કઈ રીતે બતાવી શકશો? હોરિઝોન્ટલ લાઈન, ઇન્ક્લાઇન્ડ લાઈન, વર્ટિકલ લાઈન કે નન ઓફ ધ અબોવ? રાઈટ આન્સર શું આવશે? સાયક્રોમેટ્રિક ચાર્ટ ની અંદર જે તમારું સેન્સિબલ કુલિંગ બતાવવું હોય તો સેન્સિબલ કુલિંગ તમે કઈ રીતે રિપ્રેઝન્ટ કરી શકો છો? આ રીતે તમારો સાયક્રોમેટ્રિક ચાર્ટ આવે છે, જેમાં તમારું અહીંયા ડીબીટી એટલે કે ડ્રાય બલ્બ ટેમ્પરેચર છે, અને આ જગ્યાએ એન્થાલ્પી અને વેટ બલ્બ ટેમ્પરેચર બંને આ સ્કેલ પર તમારે બતાવી હશે. સેન્સિબલ કુલિંગ કરવું છે મતલબ ડ્રાય બલ્બ ટેમ્પરેચરને શું કરવું છે? રિડ્યુસ કરવું છે, બીજી કોઈ ઇફેક્ટ જરૂરી નથી. તો તમારું ડ્રાય બલ્બ ટેમ્પરેચર શું થતું હશે? ઓછું થતું હશે. કુલિંગ માટે તમારું ફ્રોમ ધ રાઈટ હેન્ડ સાઈડ ટુ લેફ્ટ હેન્ડ સાઈડ આવશે. મતલબ કે આપણે કઈ રીતે બતાવીએ અને હાલ પૂરતી આપણી હોરિઝોન્ટલ લાઈન. રાઈટ આન્સર ઇઝ હોરિઝોન્ટલ લાઈન. ક્લિયર? નેક્સ્ટ, the temperature of the air recorded by the thermometer when it is not affected by the moisture present in the air. તમારી જે થર્મોમીટર જે છે એમાં જે આપણું ટેમ્પરેચર મેન્ટેન કરવું છે, અંદર રહેલા વોટર મોઇસ્ચર થી કોઈ પણ જાતની ઇફેક્ટ ના આવે એવી રીતે આપણે મેઝર કરીએ તો એને કયું ટેમ્પરેચર કહેવાશે? વેટ બલ્બ ટેમ્પરેચર, ડ્રાય બલ્બ ટેમ્પરેચર, ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર કે નન ઓફ ધ અબોવ? કયું ટેમ્પરેચર કહેવાશે આવા ટેમ્પરેચરને આપણે જે થર્મોમીટરથી મેઝર કરીએ જેમાં વોટર મોઇસ્ચર કન્ટેન્ટનો કોઈ પણ જાતનું અંદર અફેક્ટ ના આવતી હોય એવા ટેમ્પરેચરને કયું કહેવાશે? ડ્રાય બલ્બ. અને આપણે વોટર મોઇસ્ચર કન્ટેન્ટ એડ કરવા માટે શું કરીએ છીએ? એને વેટ બલ્બ માપવા માટે એક કોટનનું ભીનું કરેલું કપડું, કોટન અથવા રૂ કે ગમે તે વસ્તુને બલ્બની ઉપર નાખી દે જેથી અંદર મોઇસ્ચર કન્ટેન્ટને બી કેલ્ક્યુલેટ કરીને ઠંડક થાય અને ટેમ્પરેચર આપણને થોડું ઓછું મળે. ક્લિયર? નેક્સ્ટ, a condenser of the reference system reject the heat at 120 rate of the 120 kilowatt while its compressor consume the power of the 30 kilowatt. The coefficient of the performance the system would be, તમને આપેલ છે કે હીટ રિજેક્ટ કરવાનું છે 120 કિલોવોટ અને એના માટે પાવર કન્ઝ્યુમ થાય છે 30 કિલોવોટ. તો COP કેટલો છે? આપણે પહેલા ન્યુમેરિકલ ચાલુ કરતા પહેલા
ગિવન ડેટા લખી નાખીએ. કન્ઝમ્પશન છે તમારું 30 કિલોવોટ. તમારે RSC ની અંદર એક કોમન સિસ્ટમ તમારે ક્યાંય બી રિપ્રેઝન્ટ કરવાનું થાય, આ ડાયાગ્રામ ખાસ યાદ રાખો. હીટ પંપ માટે છે, રેફ્રિજરેશન માટે છે. આપણો હાલ પૂરતું રેફ્રિજરેશન લઈએ છે, આપણને હાલ પૂરતું કન્ડેન્સર રેફ્રિજરેશન યુઝ કરીએ છીએ. લોઅર ટેમ્પરેચર T2, હાયર ટેમ્પરેચર T1. T1 પાસે જે હીટ આપણે સપ્લાય કરીએ છીએ Q1, નીચે Q2 સપ્લાય W. W ની વેલ્યુ તમારી Q1 - Q2 જેટલી હશે. નેક્સ્ટ તમને કીધું છે કે હીટ રિજેક્ટ કેટલી કરે છે, Q2 ની વેલ્યુ કેટલી આપેલ છે તમને 120 કિલોવોટ. આટલો તમારો ગિવન ડેટા છે. COP for the refrigeration pump, refrigeration equal to Q2 by W. Q2 ની વેલ્યુ 120, W 30, COP ની વેલ્યુ આવે છે 4. આપણો રાઈટ આન્સર છે D 4. 4 તમારો રાઈટ આન્સર આવશે. ક્લિયર? નેક્સ્ટ, હાઇડ્રોજન ઇઝ એસેન્શિયલ ઇન ધ ઇલેક્ટ્રોલિક સિસ્ટમ બીકોઝ હાઇડ્રોજન જે મેઇન છે એ તમારા ઇલેક્ટ્રોલિક સિસ્ટમમાં મેઇન છે. ઇલેક્ટ્રોલિક સિસ્ટમની અંદર હાઇડ્રોજન તમારા માટે ખાસ અને ખાસ ઉપયોગી છે. કેમ? એનું કારણ તમને ઓપ્શન આપેલા છે. ઇટ એક્ટ એઝ અ catalyst in the evaporator. It help in the maintaining the low partial pressure for the evaporating ammonia. It cool the hydrogen leaving the heat exchanger. Cool the refrigerant entering the evaporator. The reaction between the hydrogen and the ammonia is endothermic in the evaporator and exothermic in the absorber. નીચેમાંથી કયો ઓપ્શન તમારું સાચું છે કે આપણે હાઇડ્રોજન નાખવામાં આવે છે, હાઇડ્રોજન શું કામ કરે છે, હાઇડ્રોજનનું મેઇન ઇલેક્ટ્રોલિક સિસ્ટમની અંદર કેમ જરૂરી છે? ઓપ્શન એ આપેલ છે કે એઝ અ કેટાલિસ્ટ ઇન ધ ઇવોપરેટર, ઇવોપરેટરમાં કેટાલિસ્ટ તરીકે વર્ક કરે છે. ઇટ હેલ્પ ટુ મેન્ટેન ધ લો પાર્શિયલ પ્રેશર, ઇવોપરેટિંગ ની અંદર લો પાર્શિયલ પ્રેશર મેન્ટેન કરવાનું કામ કરે છે. ધ કૂલ હાઇડ્રોજન લીવિંગ ધ હીટ એક્સચેન્જર કૂલ ધ રેફ્રિજરન્ટ એન્ટરિંગ ધ ઇવોપરેટર. તમારું રેફ્રિજરેશન એને ઠંડુ કરવા માટે મદદ કરે છે. અને ધ રિએક્શન બિટવીન ધ હાઇડ્રોજન એન્ડ ધ એમોનિયા ઇઝ એન્ડોથર્મિક ઇન ધ ઇવોપરેટર એન્ડ એક્સોથર્મિક ઇન ધ એબ્સોર્બર. કયો ઓપ્શન તમારું સાચું આવશે? The is it help in maintaining the low partial pressure of the evaporating ammonia. એમોનિયા ને ઇવોપરેટ કરવા માટે આપણે જે પાર્શિયલ પ્રેશર મેન્ટેન કરવું જરૂરી છે, NH3 ની મદદથી આપણા માટે વધારે પડતું ઇફેક્ટિવ બને છે. ક્લિયર? નેક્સ્ટ, ફરીથી એક ન્યુમેરિકલ જોઈએ છે. આપણું ક્લાસ 2 ની એક્ઝામમાં, ક્લાસ 1 2 ની એક્ઝામમાં મોસ્ટલી ન્યુમેરિકલ પૂછવાના ચાન્સીસ રહેતા હોય છે કે વધારે પડતા અંદરથી 2-4 ન્યુમેરિકલ તો દરેક એક્ઝામમાં હોય. અને ક્લાસ 3 ની એક્ઝામમાં ન્યુમેરિકલ પૂછવાના ચાન્સીસ થોડા ઓછા હોય છે. તો આપણે ફરીથી જે ક્લાસ 2 ની એક્ઝામમાં મિની ક્લાસ 2 ની એક્ઝામમાં ન્યુમેરિકલ પૂછાયેલો હતો કે a heat pump of the domestic heating operates between the cold system at the 0 degree Celsius and the hot system at the 60 degree Celsius. What is the minimum electric consumption if the heat rejected is 80,000 કિલોજૂલ પર અવર? તમને કીધું છે કે હીટ રિજેક્ટેડ કેટલું છે? 80,000 કિલોજૂલ પર અવર જેટલું તમારું હીટ રિજેક્શન છે. શેમાંથી? પંપની અંદરથી. હીટ પંપનું રિજેક્શન તમને આપેલ છે આટલું. તમને બંનેના ટેમ્પરેચર આપેલા છે. તો તમારે એનું પાવર કન્ઝમ્પશન ફાઇન્ડ કરવાનું છે. ફરીથી આપણે જેવું કર્યું એ પ્રમાણે જ સૌપ્રથમ given data, higher temperature 60 degree એટલે કે nearly 333 Kelvin plus 273. T2 0 degree Celsius मतलब કે 273 Kelvin. અને તમને આપેલ છે કે હીટ રિજેક્ટેડ. આપણે સિસ્ટમ ડ્રો કરીએ. હીટ પંપ નીચેથી Q2 જેટલી એબ્ઝોર્બ કરશે, ઉપર Q1 જેટલી રિજેક્ટ કરશે અને આપણે W જેટલું વર્ક તમારે આપવું પડશે. લોઅર ટેમ્પરેચર T2, હાયર ટેમ્પરેચર T1. ક્લિયર? તો આપણને Q1 ની વેલ્યુ આપેલ છે કે Q1 equal to 80,000
કિલો જૂલ પર અવર, પણ આપણે એસઆઈ યુનિટમાં ક્યાંય પણ આપણે અવર ચાલતો નથી. તો આપણે એને સૌપ્રથમ ડિવાઇડ બાય 3600 કિલો જૂલ પર સેકન્ડ, જેને કિલોવોટ પણ કહી શકાય. ક્લિયર? જેને તમારે કિલોવોટ પણ કહી શકાય. કેમ કિલોવોટમાં કર્યું? કારણ કે આપણો જે બધા આન્સર આપેલ છે આપણે કિલોવોટમાં છે, એટલે આપણે કિલોવોટમાં જરૂર પડશે. નેક્સ્ટ, હવે આને કેવી રીતે સોલ્વ કરશું? સોલ્વ કરવા માટે આપણે ક્લોઝેસ ઇનઇક્વાલિટીનો યુઝ કરશું. ક્લોઝેસ શું કહે છે કે સાયકલની અંદર સાયક્લિક ઇન્ટિગ્રલ ઓફ ધ dq by d equal to 0. मतलब કે ચેન્જ ઇન હીટ, તમારી હીટની કેટલો ફરક પડે અને ટેમ્પરેચર, એનો સરવાળો તમારા સાયકલની અંદર 0 આવશે. તો આપણે આ હીટ પંપની અંદર એક કરીએ કે q by d of in equal to q by d of out. in માટેનું તમારું ટેમ્પરેચર Q2 અને T2 છે અને આઉટ માટે Q1 અને T1 છે. આપણે જસ્ટ Q2 ની વેલ્યુ ફાઇન્ડ કરીએ. Q2 equal to Q1 into T2 divided by T1. Q1 ની વેલ્યુ આપેલ છે તમને 80,000 divided by 3600. T2 ની વેલ્યુ તમારી છે 273, T1 ની વેલ્યુ છે 333. આ વેલ્યુ તમારી આવશે કિલોવોટમાં. તમારે મેઇન ફાઇન્ડ શું કરવાનું છે? પાવર કન્ઝમ્પશન. પાવર કન્ઝમ્પશન મતલબ કે W. W equal to Q1 minus Q2. Q1 ની વેલ્યુ તમને આપેલ છે 80,000 divided by 3600 minus 80,000 divided by 3600 into 273 upon 333. બંનેમાંથી 80,000 divided by 3600 કોમન કાઢીએ, અંદર વધશે 1 minus 273 upon 333. આગળનું જે કોમન કાઢ્યું એમને રાખીએ. 333 તમારું સાઈડમાં આવશે, એલસીએમ લઈશું એટલે 333 minus 273. આનો આન્સર આવશે નિયરલી 60 divided by 333. Clear? 60 60 6 0 0 3 4000. Clear? 3 into 333 999 અને ઉપર આવશે 999 ને તમે 1000 કહી શકો, એટલે નિયરલી તમારો આન્સર આવશે 4 કિલોવોટ. તો આપણા આન્સરમાં સી ઓપ્શન છે 4 કિલોવોટ. રાઈટ આન્સર આવશે તમારો સી. ક્લિયર? કેવી રીતે આપણે ન્યુમેરિકલ કર્યો તો તમે આન્સર લાવી શકો છો. ત્યારે ક્લોઝેસ ઇનઇક્વાલિટીની મદદથી તમે આનો આન્સર ઇઝીલી લાવી શકો છો. નેક્સ્ટ, a Carnot heat pump work between the temperature limit 277 degrees Celsius and the 27 degrees Celsius. Its COP is Carnot cycle જે છે તમારી એ બંનેની વચ્ચે વર્ક કરે છે. બે ટેમ્પરેચર તમને 277 ડિગ્રી અને 27 ડિગ્રી તમને આપેલું છે. તો COP ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે ફોર ધ heat pump. given data પહેલા લખી નાખીએ. higher temperature 277 degrees Celsius, lower temperature 27 degrees Celsius. બંનેને કેલ્વિનમાં એકવાર કન્વર્ટ કરી નાખીએ. આનો આન્સર આવશે 550 કેલ્વિન અને આનો આન્સર આવશે નિયરલી 300 કેલ્વિન. COP of the heat pump for the Carnot. Carnot ની અંદર તમે ટેમ્પરેચરનો યુઝ કરી શકો છો, એટલે T1 upon T1 minus T2. હાયર ટેમ્પરેચર તમને આપેલ છે
550 upon 550 minus 300. तो 550 divided by 250 તમારો નિયરલી આન્સર આવે છે 2.16, જેને તમે 2.2 પણ કહી શકો. જે આપણા આન્સરમાં ઓપ્શનમાં સી માં આપણને આપેલ છે કે ઓપ્શન સી 2.2. ક્લિયર? નેક્સ્ટ તમને બે વસ્તુ આપેલ છે, એક સેન્ટેન્સ છે ને એનું રીઝન આપેલ છે. આપણે સાબિત બતાવવાનું છે કે આવા ટાઈપના ન્યુમેરિકલમાં આવા ટાઈપના ક્વેશ્ચનની અંદર કે એ અને બી બંને સાચા છે, ખોટા છે, શું વસ્તુ છે. તમને આની અંદર આપેલ છે the COP of the air conditioning plant is higher than the COP of the household refrigeration. refrigeration ના તમારા જે COP હોય છે તેના કરતા COP of the air conditioning plant ની COP તમારી વધારે હોય છે. તો તમને એના માટે રીઝન આપેલ છે. For the same condenser temperature, the suction pressure of the evaporator is higher in the air conditioning plant than the household refrigeration. તો આન્સર શું સાચો છે અને શું ખોટો છે? આ ક્વેશ્ચન એ અને બી 2019 ની એક્ઝામમાં ક્લાસ 2 ની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. ઓપ્શન એ, both A and B are true and the R is correct explanation of A. તમારું રીઝન ઉપરના સેન્ટેન્સ નું કરેક્ટ એક્સપ્લેનેશન છે. ઓપ્શન બી, A and R both are true. R is not a correct explanation of the A. R તમારું બંને સાચા છે પરંતુ R જે છે રીઝન તમારું એ પ્રોપર એનું એક્સપ્લેનેશન આપતું નથી. A is true, R is false, A is false, R is true. તો કયો આન્સર સાચો આવી શકે છે? નીચેનામાંથી કયો આન્સર સાચો આવી શકે છે? ક્વેશ્ચનની અંદર તમને કીધું છે કે એર કન્ડિશનિંગ પ્લાન્ટનું COP તમારા ઘરમાં જે રેફ્રિજરેટર યુઝ થાય છે તેના કરતા વધારે હોય છે. રીઝન તરીકે તમને આપેલ છે કે સેમ કન્ડેન્સર ટેમ્પરેચર માટે સક્શન પ્રેશર જે એર કન્ડિશનિંગ પ્લાન્ટનું છે એ હાઉસહોલ્ડ કરતા વધારે છે. યસ, એ અને બી બંને સાચા છે અને તમારું સક્શન પ્રેશર વધારે હોવાના લીધે તમારી એફિશિયન્સી એટલે કે COP એનું કોએફિશિયન્ટ પરફોર્મન્સ તમને કેવું મળે છે? વધારે મળે છે. તો A and B both are correct and the R is complete explanation of A. Clear? Next, the refrigerator heat is rejected with the help of which device? Heat reject કરવા માટે તમારે કઈ વસ્તુનો યુઝ કરવામાં આવે છે? કમ્પ્રેસર, કન્ડેન્સર, ઇવોપરેટર કે કેપિલરી ટ્યુબ. સૌથી ઈઝી ક્વેશ્ચન પૂછાયેલો છે ક્લાસ 3 ની એક્ઝામમાં પૂછાયો હતો ક્વેશ્ચન કે હીટ રિજેક્ટ કરવા માટે કયા ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ કરવામાં આવતો હોય છે? રાઈટ આન્સર ઇઝ કન્ડેન્સર. રેફ્રિજરેટરમાંથી હીટને તમારે રિમૂવ કરવા માટે કન્ડેન્સરનો યુઝ કરવામાં આવતો હોય છે. અને સ્પેસ જે જગ્યા છે આપણે જે જગ્યાએ ઠંડી કરવાની છે એમાંથી હીટને રિમૂવ કરવા માટે ઇવોપરેટરનો યુઝ કરવામાં આવે છે. ક્લિયર? The coefficient of the performance of the refrigeration is COP of the refrigerator is શું આવશે? Ratio of input to output, ratio of the refrigeration effect to the work input, ratio of the work input to the refrigeration effect, કે ratio of the heat rejected to the heat absorbed. કયો આન્સર સાચો તમારો આવી શકે છે? આ ક્વેશ્ચન પર તમારો ડબલ એ ની એક્ઝામમાં ક્લાસ 3 ની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. So the right answer is ratio of refrigeration effect to the work input. COP of R equal to refrigeration effect upon work input. Clear? Next, in the psychrometric chart, vertical line indicates. Vertical line શું indicate કરે? psychrometric chart ની અંદર vertical line શું present કરે છે? વેટ બલ્બ ટેમ્પરેચર, ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર, ડ્રાય બલ્બ ટેમ્પરેચર કે સ્પેસિફિક હ્યુમિડિટી? કઈ વસ્તુ સાચી આવશે? વેટ બલ્બ ટેમ્પરેચર, ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર, ડ્રાય બલ્બ ટેમ્પરેચર કે પછી સ્પેસિફિક હ્યુમિડિટી? જે વર્ટિકલ લાઇન્સ જેટલી બી છે તમારી શું વસ્તુ રિપ્રેઝન્ટ કરે છે? આપણે હમણાં જ બતાવ્યું હતું ડ્રાય બલ્બ ટેમ્પરેચર. આપણે વાત થઈ હતી એ પ્રમાણે હમણાં જ મેં તમને ડ્રો કરીને બતાવ્યું હતું. અહીંયા આગળ તમારી બધી જ કઈ વસ્તુ હશે? ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર હશે. ક્લિયર? જેમાં કુલિંગ માટે કેવી રીતનું દેખાશે તમને? હોરિઝોન્ટલ લાઈન. ક્લિયર? નેક્સ્ટ, which of the following cycle uses air as a refrigerant? નીચેનામાંથી કઈ સાયકલમાં એર ને રેફ્રિજરન્ટ તરીકે યુઝ કરવામાં આવે છે?
એરિક્સન સાયકલ, સ્ટર્લિંગ સાયકલ, કાર્નોટ સાયકલ કે બેલ કોલેમાન સાયકલ? નીચેનામાંથી કઈ સાયકલની અંદર એરને એઝ અ રેફ્રિજરન્ટ તરીકે યુઝ કરવામાં આવતો હોય છે? એરિક્સન સાયકલ, સ્ટર્લિંગ સાયકલ, કાર્નોટ સાયકલ કે બેલ કોલેમાન સાયકલ? રાઈટ આન્સર ઇઝ બેલ કોલેમાન સાયકલ. બેલ કોલેમાન સાયકલની અંદર એરને એઝ અ રેફ્રિજરન્ટ તરીકે યુઝ કરવામાં આવે છે. નેક્સ્ટ, એમોનિયા એબ્સોર્પ્શન રેફ્રિજરન્ટ સાયકલ રિક્વાયર્ડ. એમોનિયા તમારી એમોનિયા રેફ્રિજરન્ટ સાયકલ જે છે એની શું વસ્તુ રિક્વાયર્ડ? ઓપ્શન એ વેરી લિટલ વર્ક ઇનપુટ. કેવું વર્ક? બહુ ઓછા વર્કની જરૂર છે. મેક્સિમમ વર્ક ઇનપુટ, બહુ સારા એમાઉન્ટની, બહુ વધારે પડતા એમાઉન્ટની વર્ક ઇનપુટની રિક્વાયરમેન્ટ છે. નિયરલી સેમ વર્ક ઇનપુટ એઝ ફોર ધ વેપર કમ્પ્રેશન સાયકલ. વેપર કમ્પ્રેશન સાયકલ ની અંદર જેટલા વર્ક ઇનપુટની જરૂર પડે છે તેટલું જ વર્ક ઇનપુટ આપવું પડશે કે ઝીરો વર્ક ઇનપુટ, કે ઝીરો તમારું વર્ક ઇનપુટ આપવું પડશે. વેપર એબ્સોર્પ્શન સાયકલ માટે કઈ વસ્તુ સાચી છે? રાઈટ આન્સર ઇઝ વેરી લિટલ ઇનપુટ. કઈ જગ્યાએ તમારે ઇનપુટ આપવું પડશે? સિસ્ટમમાં પંપનો યુઝ થતો હોય છે એટલે પંપમાં તમારે ઇનપુટ આપવું પડશે, પણ એનું ઇનપુટ તમારું કમ્પ્રેસરના ઇનપુટ કરતા ઓછું હશે. એટલે કે તમારો અંદર બહુ માઇનર એમાઉન્ટમાં તમારે ઇનપુટ આપવું પડતું હોય છે. In the vapor compression cycle, the condition of the refrigerant is superheated vapor. કઈ જગ્યાએ તમારી જે વેપર છે સુપરહીટેડ હોય છે after passing through the condenser, before passing through the condenser, after passing through the expansion or the throttle valve, કે before entering the expansion or the throttle valve. કઈ કન્ડિશનમાં તમારું જે રેફ્રિજરન્ટ છે સુપરહીટેડ વેપર તરીકે પણ હોઈ શકે છે? કન્ડેન્સરમાં પાસ થયા પછી, કન્ડેન્સરમાં પાસ થયા પહેલા, એક્સમાં તમારી થ્રોટલ વાલ્વ એક્સપાન્શન ડિવાઇસમાં પાસ થયા પછી કે એક્સપાન્શન ડિવાઇસમાં પાસ થયા પહેલા? રાઈટ આન્સર શું આવી શકે છે? તો કે કન્ડેન્સરમાં નાખ્યા પહેલા તમારી જે હીટ જે છે એ સુપરહીટર હોઈ શકે છે. એટલે રાઈટ આન્સર ઇઝ બી, બિફોર પાસિંગ થ્રુ ધ કન્ડેન્સર. એટલે કે આફ્ટર passing through the compressor. Clear? Next, the vapor compressor refrigerant employs the following cycle. Vapor compressor refrigerant કઈ સાયકલ ને ફોલો કરે છે? રેન્કાઇન સાયકલ, કાર્નોટ સાયકલ, રિવર્સ રેન્કાઇન કે રિવર્સ કાર્નોટ? તમારી જે વેપર કમ્પ્રેશન રેફ્રિજરન્ટ સાયકલ છે, જે વેપર કમ્પ્રેશન સિસ્ટમ જે છે રેફ્રિજરેટર, કઈ સાયકલને ફોલો કરે છે? રેન્કાઇન સાયકલ, કાર્નોટ સાયકલ, રિવર્સ રેન્કાઇન કે કાર્નોટ સાયકલ? રિવર્સ કાર્નોટ. What's the right answer? Right answer is reverse Rankine cycle. Reverse Rankine cycle નો યુઝ કરીને તમે VCR ની અંદર એનો યુઝ કરી શકો છો. Next, refrigeration in the aeroplane usually employs the following refrigerant. એરોપ્લેન ની અંદર મેઇનલી રેફ્રિજરન્ટ તરીકે કઈ વસ્તુનો કયો રેફ્રિજરન્ટ મેઇનલી યુઝ થતો હોય છે? CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, ફ્રીઓન 11, ફ્રીઓન 22 કે એર? કઈ વસ્તુનો તમારે એરોપ્લેન ની અંદર યુઝ થતો હોય છે એઝ અ રેફ્રિજરન્ટ તરીકે? ઠંડુ કરવા માટે મેઇનલી કઈ વસ્તુનો યુઝ કરવામાં આવતો હોય છે? રાઈટ આન્સર ઇઝ એર. મેઇનલી એરનો યુઝ કરવામાં આવે છે અને કઈ પ્રોસેસથી? બૂટ સ્ટ્રેપ સાયકલની મદદથી તમે આને ઠંડુ કરવા માટે એરોપ્લેનની અંદર યુઝ થતો હોય છે. Next, in the Electrolux refrigerator there is no Electrolux refrigeration system ની અંદર કઈ વસ્તુ નહીં હોય? ઇલેક્ટ્રિસિટી રિક્વાયર કે તમારી ઇલેક્ટ્રિસિટીની રિક્વાયરમેન્ટ નથી, મૂવિંગ મશીનરી કે કોઈ મૂવિંગ મશીનરી અંદર આવતી નથી, નોઇઝ કે અંદરથી કોઈ પણ નોઇઝ આવતો નથી, કે ઓલ ઓફ ધ અબોવ? ઇલેક્ટ્રોનિક સિસ્ટમની અંદર કઈ વસ્તુ તમારી હોય છે? કઈ વસ્તુ હોતી નથી? સોરી, ઇલેક્ટ્રોનિક સર્વિસમાં કઈ વસ્તુ હોતી નથી? ઇલેક્ટ્રિસિટી રિક્વાયરમેન્ટ નથી હોતી, મૂવિંગ મશીનરી રિક્વાયરમેન્ટ નથી હોતી, નોઇઝની રિક્વાયરમેન્ટ નથી હોતી, કે પછી ઉપરનામાંથી કોઈ પણ વસ્તુની રિક્વાયરમેન્ટ હોતી નથી. ઇલેક્ટ્રોનિક રેફ્રિજરેશનની અંદર તમારું મેઇનલી પંપ અથવા પંપની કે કમ્પ્રેસરની રિક્વાયરમેન્ટ રહેતી નથી. એટલે કે પંપ અને કમ્પ્રેસર જે વસ્તુ ના હોય તમારી ઇલેક્ટ્રિસિટી રિક્વાયરમેન્ટ રહેતી નથી. એ ઉપરાંત કોઈ પણ જાતના મૂવિંગ પાર્ટ અંદર આવવાના નથી. કોઈ પણ મૂવિંગ પાર્ટ અંદર નહીં આવે તો અંદર નોઇઝ પણ ક્રિએટ થવાનો નથી. મતલબ કે ઉપરના બધા જ ઓપ્શન તમારા કેવા છે? સાચા છે. ક્લિયર? તમારે ઇલેક્ટ્રિસિટીની રિક્વાયરમેન્ટ નથી, કોઈ બી મૂવિંગ મશીનરી રિક્વાયરમેન્ટ નથી, કોઈ પણ નોઇઝ બી ક્રિએટ થતો નથી, એટલે ઉપરના બધા જ ઓપ્શન કેવા છે? સાચા.
Next, the process in which after condensation the refrigerant is cooled below the saturation temperature before throttling. કઈ પ્રોસેસ ની અંદર કન્ડેન્સેશન થયા પછી રેફ્રિજરન્ટ ને એના સેચ્યુરેશન ટેમ્પરેચર કરતા વધારે ઠંડુ કરવામાં આવે છે? આ પ્રોસેસને કઈ પ્રોસેસ કહેવાશે? સબ કુલિંગ, સુપર કુલિંગ, નોર્મલ કુલિંગ કે નન ઓફ ધ અબોવ? કન્ડેન્સર માંથી થ્રોટલિંગ વાલ્વમાં જતા પહેલા, કન્ડેન્સર માં નીકળ્યા પછી થ્રોટલ વાલ્વમાં જતા પહેલા આપણે જો એને વધારે ઠંડુ કરીએ, આપણે એને સેચ્યુરેશન ટેમ્પરેચર કરતા વધારે ઠંડુ કરીએ તો એ પ્રોસેસને કઈ પ્રોસેસ કહેવાશે? સબ કુલિંગ, સુપર કુલિંગ, નોર્મલ કુલિંગ કે ઉપરનામાંથી કોઈ પણ નહીં? એ પ્રોસેસને સબ કુલિંગ કહેવામાં આવશે, જેમાં તેને સેચ્યુરેશન ટેમ્પરેચર કરતા પણ વધારે ટેમ્પરેચરમાં એને રિડ્યુસ કરવામાં આવે, એટલે કે એનું ટેમ્પરેચર વધારે નીચે લાવવામાં આવતું હોય છે. નેક્સ્ટ, evaporating pressure of the refrigerant as compared to atmospheric pressure. evaporating pressure છે એ atmospheric pressure કરતા કેવું હોવું જોઈએ? મોર, ઇક્વલ, લેસ કે કોઈ પણ નહીં? evaporator નું પ્રેશર જે atmospheric કરતા કેવું હોવું જોઈએ? મોર, ઇક્વલ, લેસ કે ઉપરનામાંથી કોઈ પણ નહીં? આ ક્વેશ્ચન એ ની ક્લાસ 3 ની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. રાઈટ આન્સર ઇઝ તમારું એટમોસ્ફિયરિક કરતા તો તમારું evaporator નું ટેમ્પરેચર કેવું હોવું જોઈએ? વધારે હોવું જોઈએ. evaporator નું ટેમ્પરેચર એટમોસ્ફિયરિક કરતા તો વધારે હોવું જોઈએ. નેક્સ્ટ, ઇન ધ સેન્સિબલ કુલિંગ પ્રોસેસ, સેન્સિબલ કુલિંગ પ્રોસેસ આપણે શું કરીએ છીએ? માત્ર ને માત્ર ટેમ્પરેચરને ઘટાડીએ છીએ, એટલે તમારી હોરિઝોન્ટલ લાઈન તમને મળશે. સ્પેસિફિક હ્યુમિડિટીમાં શું ફરક પડશે? ઇન્ક્રીઝ, ડિક્રીઝ, રિમેન કોન્સ્ટન્ટ, એના નોંધો અબોવ. તમે જેમ સેન્સિબલ કુલિંગ કરશો એમ સ્પેસિફિક હ્યુમિડિટી મતલબ કે તમારી જે વોટર કોન્સ્ટન્ટ, વોટર પાર્ટિકલ્સ છે અંદર એ વધશે, ઘટશે, કોન્સ્ટન્ટ રહેશે કે ઉપરનામાંથી કોઈ પણ નહીં? કઈ વસ્તુ થઈ શકે છે? જ્યારે આપણે સેન્સિબલ કુલિંગ કરીએ ત્યારે તેના વોટર પાર્ટિકલ્સના કોઈ પણ જાતનો ફરક પડતો નથી, મતલબ કે રિમેન કોન્સ્ટન્ટ. રિમેન કેવું હશે? કોન્સ્ટન્ટ. ક્લિયર? નેક્સ્ટ, in the psychrometric chart the humidification process is indicated by. humidification process કઈ રીતે ઇન્ડિકેટ કરી શકાય છે? વર્ટિકલ લાઈન, હોરિઝોન્ટલ લાઈન, ઇન્ક્લાઇન્ડ લાઈન કે કર્વ લાઈન? જેમ આપણે સેન્સિબલ કુલિંગ ને સેન્સિબલ હીટિંગ ને હોરિઝોન્ટલ લાઈન વડે આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ, તે જ રીતે હ્યુમિડિફિકેશન પ્રોસેસ ને આપણે કઈ રીતે રિપ્રેઝન્ટ કરી શકાય છે? એના માટે આપણે કઈ લાઈનનો યુઝ કરશું? વર્ટિકલ લાઈન. જેમ તમે વર્ટિકલ લાઈન ઉપર જતી હશે તેમ તેની હ્યુમિડિટી શું થતી હશે? ઇન્ક્રીઝ થતી હશે, અને જેમ તમે વર્ટિકલ ડાઉન આવતા જાવ તેમ તેની હ્યુમિડિટી ડિક્રીઝ થતી જતી હોય છે. ક્લિયર? નેક્સ્ટ, the process used for the winter air, આપણે આની પહેલા જોયું હતું સમર એર કન્ડિશનિંગ સિસ્ટમ માટે. હવે આવે છે the process used for the winter air conditioning. winter air conditioning માટે કઈ વસ્તુની રિક્વાયરમેન્ટ હોય છે? આ પણ તમારું AE અસિસ્ટન્ટ એન્જિનિયરની GWSB ની એક્ઝામમાં ક્લાસ 3 ની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. ઓપ્શન એ હીટિંગ એન્ડ હ્યુમિડિફિકેશન, ઓપ્શન બી હ્યુમિડિફિકેશન એન્ડ ડિહ્યુમિડિફિકેશન, ઓપ્શન સી હીટિંગ એન્ડ હ્યુમિડિફિકેશન કે કુલિંગ અને હ્યુમિડિફિકેશન? કઈ વસ્તુ રિક્વાયરમેન્ટ રહેતી હોય છે? કયો આન્સર સાચો આવી શકે છે? ફોર ધ વિન્ટર એર કન્ડિશનિંગ સિસ્ટમ. વિન્ટર એર કન્ડિશનિંગ સિસ્ટમ માટે કઈ વસ્તુનો તમારી રિક્વાયરમેન્ટ રહેતી હોય છે? હીટિંગ એન્ડ હ્યુમિડિફિકેશન, હ્યુમિડિફિકેશન એન્ડ ડિહ્યુમિડિફિકેશન, હીટિંગ એન્ડ ડિહ્યુમિડિફિકેશન કે કુલિંગ એન્ડ ડિહ્યુમિડિફિકેશન? રાઈટ આન્સર ઇઝ વિન્ટરમાં તમારી હીટિંગની તે ઉપરાંત હ્યુમિડિફિકેશનની બી રિક્વાયરમેન્ટ તમારી રહેતી હોય છે. In the vapor compression system, the highest temperature of the refrigerant during the cycle. Vapor compression VCS system ની અંદર તમારું maximum temperature કઈ જગ્યાએ તમને જોવા મળે છે? After passing through the condenser, condenser પાસ થયા પછી, before passing through the condenser, condenser થી પાસ થયા પહેલા, after passing through the expansion throttle valve, expansion કે throttle valve પાસ થયા પછી કે before the entering the expansion valve, expansion માં પાસ થયા પહેલા કઈ જગ્યાએ તમને ટેમ્પરેચર મેક્સિમમ મળે છે? Sorry, in the vapor compression system, the highest temperature of the refrigerant during the cycle occurs after કઈ જગ્યાએથી? evaporation, evaporator, condenser, condenser માંથી, evaporation, expansion કે expansion device માંથી કે compression, compressor માંથી કઈ જગ્યાએથી બહાર નીકળ્યા બાદ તમને highest temperature achieve થતી હોય છે? Right answer is
કમ્પ્રેસર માંથી નીકળ્યા બાદ તેનો ટેમ્પરેચર મેક્સિમમ તમને મળતું હોય છે. Bell-Coleman cycle is the base of the following reference system. Bell-Coleman cycle કઈ સિસ્ટમનો બેઝ છે? એર રેફરન્સ સિસ્ટમ, સ્ટીમ જેટ રેફરન્સ સિસ્ટમ, વેપર કમ્પ્રેશન રેફ્રિજરેશન સિસ્ટમ કે એબ્સોર્પ્શન રેફ્રિજરેશન સિસ્ટમ? કઈ સિસ્ટમ માટે બેલ-કોલેમન તમારા માટે બેઝ તરીકે એટલે કે મેઇન સાયકલ તરીકે લેવામાં આવતી હોય છે? કઈ સિસ્ટમમાં? એર રેફ્રિજરેશન સિસ્ટમ, એઆરએસ, સ્ટીમ જેટ રેફરન્સ સિસ્ટમ, વેપર કમ્પ્રેશન રેફરન્સ સિસ્ટમ વીસીઆરએસ અને એબ્સોર્પ્શન રેફ્રિજરેશન સિસ્ટમ એઆરએસ. કઈ સિસ્ટમમાં આવશે તમારું? બેલ-કોલેમન એર રેફ્રિજરેશન સિસ્ટમ. એર રેફ્રિજરેશન સિસ્ટમ ની અંદર તમારે બેલ-કોલેમન ને મૂળભૂત એટલે કે બેઝ સાયકલ તરીકે લેવામાં આવે છે. એટલે જ આપણે વાત કરી હતી કે બેલ-કોલેમન માં એઝ રેફ્રિજરેશન તરીકે આપણે એર લઈએ છીએ. નેક્સ્ટ, 1.5 kilowatt per ton of the refrigeration is required to maintain the temperature of the -40 degree in the refrigerator. If the refrigeration cycle works on the Carnot cycle is, then આ ક્વેશ્ચન તમારા પેપરમાં જ અધૂરો હતો. ડિટરમાઇન COP. તો તમારો COP કેટલો આવશે? ઓપ્શન આપેલા છે 1.33, 2.33, 2.59 કે પછી 1.59. તમારો રાઈટ આન્સર શું આવી શકે છે? 1.5 kilowatt per ton of refrigeration is required to maintain the temperature of -40 degree. given data લખી નાખીએ પહેલા તો આપણે. વર્ક ઇનપુટ તમને આપેલ છે 1.5 પર ટન ઓફ ધ રેફ્રિજરેશન, મતલબ કે W તમને આપેલ છે 1.5 કિલોવોટ અને એનાથી આપણને કેટલી રેફરન્સ ઇફેક્ટ મળી? 1 ટન ઓફ રેફ્રિજરેશન ઇફેક્ટ, જેની વેલ્યુ થાય છે 3.5 કિલોવોટ અથવા તો 210 કિલોજૂલ પર મિનિટ. આપણે હમણાં જ આ વસ્તુ ડિરાઈવ કરી હતી. તો COP ફાઇન્ડ કરવો છે. COP equal to Q2 by W. Q2 ની વેલ્યુ આપેલ છે તમને 3.5 કિલોવોટ અને આપણે વર્ક ઇનપુટ છે તમારું 1.5. રાઈટ આન્સર ઇઝ 2.33. 2.33 તેનો રાઈટ COP નો આન્સર છે. COP નો આન્સર કેટલો આવશે? 2.33. તેમાં આવેલું ટેમ્પરેચર તમારા માટે કોઈ પણ જાતનું કામનું નથી. એક કન્ફ્યુઝિંગ એલિમેન્ટ તમને તરીકે આપેલું છે. નેક્સ્ટ, the COP of the vapor compression refrigeration is less than the air refrigeration system. વેપર કમ્પ્રેશન ની રેફ્રિજરેશન સિસ્ટમનો COP એર રેફ્રિજરેશન કરતા કેવો હશે? ઓપ્શન A ગ્રેટર, ઓપ્શન B લોઅર, ઓપ્શન C ઇક્વલ કે ઓપ્શન D કેન નોટ પ્રેડિક્ટ કરી શકાશે નહીં. કયો આન્સર તમારો સાચો આવી શકે છે? વેપર કમ્પ્રેશન રેફ્રિજરેશન સિસ્ટમનો જે COP જે છે એર રેફ્રિજરેશન સિસ્ટમ કરતા કેવો હશે? વધારે, ઓછો, સેમ કે પછી પ્રેડિક્ટ કરી શકાય નહીં? રાઈટ આન્સર ઇઝ VCR સિસ્ટમનો તમારો જે COP આવશે એર સિસ્ટમ કરતા એનો હાઈ હશે. નેક્સ્ટ, the net effect of the undercooling in the vapor compression refrigeration is, તમારી અંડરકુલિંગ એટલે કે તેને સેચ્યુરેશન ટેમ્પરેચર કરતા બી આપણે વધારે ટેમ્પરેચરમાં ઠંડુ રાખ્યું છે, તેને વધારે ઠંડુ કરતા નથી. તેનાથી શું ફરક પડશે? તો ડિક્રીઝ તો COP ડિક્રીઝ થશે, COP રિમેન અનઇફેક્ટેડ, COP નો કોઈ પણ જાતનો ફરક નહીં પડે. તો ઇન્ક્રીઝ ધ COP કે COP ઇન્ક્રીઝ થશે. COP में इंक्रीज और डिक्रीज, COP વધી બી શકે તો ઘટી પણ શકે છે. જો આપણે અંડર કુલિંગ કરીએ મતલબ કે જેનું સેચ્યુરેશન ટેમ્પરેચર કરતા ઓછું કુલ કરીએ, એની જેટલી રિક્વાયર્ડ છે જે ટેમ્પરેચર ને એના કરતા ટેમ્પરેચર ને કરતા થોડાક વધારે ટેમ્પરેચર આપણે એને કુલ કરતા. રાઈટ આન્સર ઇઝ to increase the COP. The temperature measured by the thermometer when its bulb is covered with the wet bulb cloth is exposed to the current moving air.
આપણે કોઈ થર્મોમીટરનો આગળ જે બલ્બ જે છે જે સેન્સ કરશે તેને કોઈ કોટનના કપડા વડે વીંટાળીને હવામાં એને મૂવિંગ એરની અંદરથી પાસ કરીએ તો આપણને કયું ટેમ્પરેચર મળશે? ડ્રાય બલ્બ ટેમ્પરેચર, વેટ બલ્બ ટેમ્પરેચર, ડ્યુ બલ્બ ટેમ્પરેચર કે ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર? આ ક્વેશ્ચન ડબલ ઈ ની ક્લાસ 1 ની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે કે જેનો જે સેન્સિબલ બલ્બ છે બલ્બની ઉપર આપણે કોટનનું કપડું વીંટાળીને ભીનું કરીને કોટનનું કપડું વીંટાળીને અંદરથી મૂવિંગ એરને પાસ કરીએ તો આપણને કયું ટેમ્પરેચર મળશે? તો એ ટેમ્પરેચરને કહેવાશે વેટ બલ્બ ટેમ્પરેચર. ક્લિયર? નેક્સ્ટ, mass of the water vapor present per kg of dry air. તમારું કેટલું માસ પ્રેઝન્ટ છે પર કેજી ઓફ ડ્રાય એર? 1 કેજી ઓફ ડ્રાય એર ની અંદર વોટર જેટલું પર ગ્રામ પ્રેઝન્ટ હશે, પર કેજી પ્રેઝન્ટ હશે. એને કઈ રીતે રિપ્રેઝન્ટ કરાશે? સ્પેસિફિક હ્યુમિડિટી, રિલેટિવ હ્યુમિડિટી, એબ્સોલ્યુટ હ્યુમિડિટી કે ડિગ્રી ઓફ સેચ્યુરેશન? નીચેમાંથી કઈ વસ્તુ સાચી આવશે? તો સ્પેસિફિક હ્યુમિડિટી નો મતલબ થશે કે અંદર કેટલા ગ્રામ અથવા કેટલા કિલોગ્રામ નો વોટર વેપર છે પર કેજી ઓફ ડ્રાય એર. 1 kg ઓફ ડ્રાય એર ની અંદર કેટલા કેજી, કેટલા ગ્રામ અથવા કેટલું માસ છે તમારું વોટર વેપર નું? આ વસ્તુને કહેવાય છે સ્પેસિફિક હ્યુમિડિટી. ક્લિયર? નેક્સ્ટ, the atmospheric condition are, અહીંયા આવશે તમારું 25 degrees Celsius dry bulb temperature and the specific humidity of 10 gram per kg. Atmospheric pressure is 1 bar. Then the partial pressure, તો partial pressure PV ની વેલ્યુ તમને કેટલી મળશે? ઓપ્શન A 0.1120, ઓપ્શન B 0.0112, ઓપ્શન C 0.0158 કે ઓપ્શન D 0.1580. નીચેનામાંથી કયો આન્સર સાચો આવશે? જો તમારું ડ્રાય બલ્બ ટેમ્પરેચર 20 ડિગ્રી હોય, સ્પેસિફિક હ્યુમિડિટી 10 ગ્રામ હોય પર કેજી ઓફ ડ્રાય એર, એટમોસ્ફેરિક પ્રેશર તમારું 1 બાર આપેલું હોય તો પાર્શિયલ પ્રેશર પીવી ની વેલ્યુ કેટલી થાય? ઇન 12 માં આન્સર આપવાનો. તો આપણે ફરીથી એકવાર given data, dry bulb temperature 25 ડિગ્રી આપેલ છે. નેક્સ્ટ, સ્પેસિફિક હ્યુમિડિટી 10 ગ્રામ પર કેજી 1 કેજી ઓફ એર ડ્રાય એર એટલે કે 0.01 કેજી પર કેજી ઓફ ડ્રાય એર. તમને પ્રેશર આપેલો છે 1 બાર. પીવી ની વેલ્યુ એટલે કે પાર્શિયલ પ્રેશર ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. તો પાર્શિયલ પ્રેશર માટે આપણે માટે શોધવા માટે સ્પેસિફિક હ્યુમિડિટી ની ફોર્મ્યુલા છે W = 0.622 PV upon P minus PV. W ની વેલ્યુ આપણને આપેલ છે 0.01, 0.622 PV as it is. પ્રેશર આપેલ છે 1 minus PV. સોલ્વ કરીએ. 1 minus PV equal to 62.2 PV. मतलब कि PV equal to 1 upon 63.2. જેનું કેલ્સીથી રાઈટ આન્સર નિયરલી આવશે 0.01580 બાર. ક્લિયર? આપણો આન્સર આવશે, રાઈટ આન્સર ઇઝ C 0.01580. Clear? The enthalpy of the moist air is given as, તમારી moist air ની enthalpy કેવી રીતે બતાવવામાં આવે છે? Enthalpy of the dry air, માત્ર ને માત્ર dry air ની enthalpy ને સરળ કરો. Enthalpy of the water vapor only, ખાલી water vapor ની. And sum of the A and B, A અને B ના સરવાળાથી. અને cannot be obtained by the summation, કે summation ઉપરથી મળી શકે નહીં. તમારી moist air ની enthalpy કેવી રીતે ફાઇન્ડ થશે? Enthalpy of dry air, કે ખાલી ને ખાલી dry air ની enthalpy લો. Enthalpy of the water vapor only, કે ખાલી માત્ર ને માત્ર water vapor ની લો. Summation of the A and B, dry air અને water vapor બંનેની enthalpy નું summation કરો, કે summation કરવાથી મળશે નહીં. Right?
આન્સર ઇઝ સમ ઓફ ધ એ. આપણને ખબર છે એન્થાલ્પી નું ફોર્મ્યુલા છે તમારું વેટ સ્ટીમ માટે HF પ્લસ x ઇન્ટુ HFG. જે તમને HF તમને ડ્રાય બલ્બ નું આપશે ટેમ્પરેચર તમારી એન્થાલ્પી, અને x ઇન્ટુ HFG તમને water vapor. Clear? Next, in the cyclometric chart, the following is taken along the abscissa. તમારી abscissa ઉપર કઈ વસ્તુ લેવામાં આવતી હોય છે? ડ્રાય બલ્બ ટેમ્પરેચર, વેટ બલ્બ ટેમ્પરેચર, સ્પેસિફિક હ્યુમિડિટી કે ડ્યુ પોઈન્ટ ટેમ્પરેચર. નીચેની લાઈનમાં abscissa તમારી કઈ વસ્તુ લેવામાં આવતી હોય છે? કઈ વસ્તુ હોય છે અહીંયા? dry bulb temperature DBT. Clear? Next, during the sensible heating કરવામાં આવે ત્યારે moisture is removed, એનાથી moisture content remove કરવામાં આવે, moisture is added, એના moisture content add કરવામાં આવે. Heating without addition or the subtraction of moisture ખાલી હીટિંગ કરવામાં આવે, કોઈ પણ જાતનું હીટિંગ ને એડ અથવા રિમૂવ કર્યા વગર, કે હીટિંગ વિથ એડિશન ઓફ મોઇસ્ચર, કે મોઇસ્ચર ને એડ કરીને હીટિંગ કરવામાં આવે. એ વસ્તુમાં તમારે સેન્સિબલ હીટિંગ કહેવાશે. રાઈટ આન્સર ઇઝ સી, હીટિંગ વિથઆઉટ એડિશન ઓર સબસ્ટ્રેક્શન ઓફ ધ મોઇસ્ચર. મોઇસ્ચર કન્ટેન્ટ ને કોઈ પણ જાતનો અફેક્ટ કર્યા વગર તમે માત્ર ને માત્ર ટેમ્પરેચર ને ઇન્ક્રીઝ કરો છો, આ પ્રોસેસ ને સેન્સિબલ હીટિંગ કહેવાશે. અને જો અંદર તમારું મોઇસ્ચર કન્ટેન્ટ નો ઇન્ક્રીઝ અથવા ડિક્રીઝ થાય તો એ પ્રોસેસ ને હ્યુમિડિફિકેશન અથવા ડિહ્યુમિડિફિકેશન કહેવાશે. ક્લિયર? તો આજનો આપણો આ વિડિયો અહીંયા સમાપ્ત કરીએ. આઈ હોપ તમને જેટલા ક્વેશ્ચન્સ છે તેમાં કોઈ પણ ડાઉટ હોય તમે અમારા વિડીયોમાં કોમેન્ટ કરી શકો છો, જેમાં તમને કોમેન્ટમાં પણ આન્સર મળી જશે. મળીએ આપણે આવા જ વિડીયો સાથે. થેન્ક યુ સો મચ.